અય મારી રાતના ખડાના રાવની દેવી મળે, મારી ઉમેડાના આયખાની દેવી, મારી હડલાની હરાયણીની દેવી, મારી પેથી આ કુંડળીની મારી આટાની ગાંડી ધાવડી. પણ મેં કીધું ને, નથી મફતમાં મળતા એના મૂળ સુકવવા પડતા. ધર્મ હાટું કોઈ ઉકળતી તેલમાં તળાઈ ગયા, કોઈ હુરીના માસરે સડી ગયા, કોઈ ભરી બજારે વેસાઈ ગયા. ધર્મ હાટું દેવીનું તે એવું જ છે. આની જેને ભક્તિ કરી છે ને, એક સોર તો આમ જોઈએ ને એનું માતાજીની કસોટી કરવામાં કઈ બાકી નથી રહી. તાવડીએ જે ખાવા માંગ્યું, ઘરમાં કાંઈ નતું. વાત ઘણી વખત કરી છે. ગંગાની માલિકા ફફોરી પસેડી નીકળી, પસેડી હવા રૂપિયામાં વેસી અને હરખલા વાણિયાની દુકાને તાવડીના નિવેદનું હટાણું કરવા ગયો. અને હરખલા વાણિયા ઉભો થઈ અને મારા બાપ પેથા માથે એક ધુંબાનો ઘા કરી લીધો. હું આ ઉમેડાનો નગર શેઠ કેવા અને મારા સામે આવું રાખું ગરીબ મને મારા સામે વાત કરે. માથે ધુંબાનો ઘા કર્યો, ધાવડીના નિવેદ હતા ધૂળમાં ઢોરાઈ ગયા. રોતો રોતો રાતડા ખડાની ધારે આવ્યો. સાબરાની માલીબાથી પૂનડી બારે નીકળીને ત્યાં પેથી હામું જોયું ને, મોઢું પડી ગયું છે, રોઈ રોઈને આખું લાલ લાલ થઈ ગઈ છે. પૂનડીએ પૂછ્યું, કા પેથિયા તારી આંખમાં આહુડ કેમ છે? પૂનડી મને હરખલા રખલા મારી મારા માટે ધોલ મને ધોલ મારી એનું મને દુઃખ નથી, પણ દુઃખ તો મારી ધાવડીનું છે. 6 રૂપિયામાં પસેડી વેસી અને નિવટ લેવા ગયો તો ને પૂનડી નિવટ ધૂળમાં ઢોરાઈ ગઈ. પણ જો મેં કીધું ને, આ તો ટપોરણ ના ગણી. ટપોરો જોઈ ટપોરો. પૂનડીના કાને શબ્દ પડ્યા કે શું બાબા કેને કે માં નથી, બાપ નતો, કાકા કુટુંબ કોઈ હતું નહીં. રાતડા ખડાની ધારે ગઈ અને ધડબલા પાયે લાકડીના ટેકે કંડિયો ટીંગાતો. કંડિયો આપણે જો કંડિયો ટીંગાતો તો કંડિયા પાયે જઈ અને પૂનડીએ કંડિયો હતો ને એને આમ ટકોર મારી. આમ 1 ટકોર 2 ટકોર 3 ટકોરા માર્યા. તેથી આવીને પૂછ્યું, પૂનડી આ શું કરે? આ કંડિયાને આમ ટકોરા મારે કારણ આનું કારણ? તો એ પૂનડીએ કીધું, પેથિયા હું જોઉં છું આ કંડિયામાં ધાવડી છે કે ક્યાંક મલક સાદી જને વહી ગઈ. ત્રીજો ટપોરો માર્યો, કંડિયાની મારી પા હવા વેતની નાગણી બનીને ફૂફાડા મારવા મળી. મને ધાવડી ને મને તાના મારમાં મને ટપોરા મારમાં જાવશું, મારા પેથિયાનો હિસાબ લેવા જાવશું. હરખલા એ ધોલ મારા પેથિયા માથે નથી ઉગાઈ, એને નથી મારી.
તાઈ ઈ ઢોલ તો મને ધાવડીને લાગી છે બેટા. અને હા ભાઈ કાલ હવાનો દી ઉગે અને હરખલો વાણીઓ પલક માથેથી કદાચ ધરતી માથે પગ દીએ અને ધરતી માથે પગ મૂકે અને જો હવા વેઠની નાગણી બની અને જમણા પગના આંગોઠે ડખ મારી જો મારી નો નાખું ને તેથી મને ધાવડીને ખોઈ લાગે જાય. મારા દાદા દેવજીની દીદી મારા બાપ દેવજી માપુરીની એ ભગતી જૂની દીદી મારા બાપા દેવજી એકલની મળે એકલ પાણી છે તને ખબર છે પડ્યું પાણી છે મારા બાપ દેવજીની દેવી જોઈતી હો શેતરતી નહીં ઊંડા કુવામાં ઉતારી વર્તના વાડતી. અરે બેટે જગત શેતરે હું દેવજીની દેવી નો શેતરું બેટા. અને મારી વસ્તી કદાચ મારી બોલી આઈ આવજો અને જો 100 ઘડી મારી વસ્તીની માયા પેલી જો વેગરી જાવ ને એટલે મને દેવજીની દેવી મને ખોળ. ઓસિયારા યાહુડની દીદી મારા બાપા વાલિયાની દીદી મારી હેરવાણિયાના હેરગાનની દીદી મારી માં ધોરીની પડાઈની દીદી કોઈ નતું હો ભાઈ. ફેરવાણીએ મારી માં દોડી એક કાસલીની રાબ એક કાસલીના તેલ ગુગર મારા બાપ વાલીની દેવી મારા બાપ શેખલ ગોપાલની દેવી પણ દીદી જગ્યા માથે મારી માં દોરી રોહિત મળે અને માયા ધન દોલત મેળવી નથી જોતી. તારો દીવો કરાય મુજલી તારો દીવો કરાય મુજલી એ બોલી મારી દોરી શેખાલ ગોપાલ નામા ધારી દઉં બેટા. અને એક દીવાના હળની જગ્યા માથે જો મારો શેખાલ ગોપાલ નો જો બગીચો ન બચાવું ને એ તરી મને માં ધોરીની દીવી મને ખોટ લાગી જાય.
યુનિવર્સિટી માથે કોઈ હીરું માંગે બેટા કોઈ લાગ્યો લાગ માને પણ જો વારા હરનો જો સીમાડો સાંડવા દઉં અને જો હવા વેતની નાગડી બની જો હિસાબ કરવા નો જાવ ને તેની મને શેખાલ ગોપાલની દીવીને મને કોઈ કરેલા ધર્મ જાવા દેતી નહીં મારા બાપ પુજલાની બેટા એ એકદી જગ્યા માથે જો મારા પુજલાનું જો ધર્મ ખૂટવા દઉં અને મારી સોમલ નાયક ની મારી પર મારી નાયક કદાચ મને કર્મણની દેવીને મને પુજલાની દેવીને ટપોરો મારે બેટા અને જો ટપોરે જો વાતું ન કરું ને તો મને પુજલાની દેવીને મને ખોજ લાગી જાય હો હા મળે ખાન બનલી જગ્યા માથે જઈ ઉભી રહી મરી એ બોજાહરની જગ્યા માથે દેવી જમવા ઉતરી અને મદરી રાતે ખાન બનની જગ્યા માથે મારા બાપ પૂજડા ભાઈ જઈને ઉભી રહી આઈ લાલ બેટા આઈ લે મારા પૂજડા હાથને તીડવા એવી તીડવા બેટા કોઈ વસ્તી મારી થઈને બેઠી હોય મારી રાહ જોઈને બેઠી હોય અને કર્મણની દેવી પુણ્યની દેવી જો આપે જગાડવા ન જાવ આવડે મારા દાદા પુનિયાની દેવી મારા દાદા પુનિયાની આ એ ભોજીના ખંડ દીવડાની દેવી મારા બાપા પુનિયા એ મારા બાપ પુનિયાના ભાગને એક દી આવી બોલી ખમા બેટા મારો પુનિયો એકલ છે ને પણ જો એકલ નો તો બધું નો રસ આવી દઉં અને કદાચ મારી પુનિયાની ગરીબી રાખી મારી વસ્તી હાઈલી આવે અને બેટા તો સો ઘડી મારી વસ્તીની જો માયા મેલી જો શેઠી જ આવને એ તરી મને પુનિયાની દેવીના નામનો સાડીઓ બાંધજો આમળે આમળે
ધર્મ જવા દીધી નહીં તિડમે કારણ ધર્મ જવા દીધી નહીં મારી જગ્યા માથે કોઈ લાગ્યો લાગ મને કોઈ સાડીઓ સાડી કરે જો પુણ્યની દેવી જો હવા વેતની નાગડી બની અને બેટા જો સોટી નો જ આવને એ તરીબન મેળવીને મને ખોઈ લગી જાય જય હો હવે અમારે મેળવી માના દર્શન કરવા છે ભાઈ